પ્રેમ અને વિશ્વાસ બંને મળે અને એમાં ત્રીજી ભળે ભક્તિ, ત્યારે એ ત્રિવેણી સંગમ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ સમાન પવિત્ર સંગમ થતો હોય છે. કૌન કહેતે हैं ભગવાન આતે નહીં, હમ વિશ્વાસ મન में જગાતે નહીં. અને એ વિશ્વાસની એક નાનકડી વાત એટલે એક ગામમાં 3 વર્ષથી દુકાળ પડ્યો, વરસાદનો એક છાંટો નહીં, આખું ગામ ત્રસ્ત. સૌએ વિચાર કર્યો કે કોઈ મહાયજ્ઞ કરીએ, હરિનામના જાપ શરૂ કરીએ, પુણ્યકર્મો કરીએ, ધર્મ કાર્યો કરીએ, જેથી કરીને ઈશ્વર કૃપાથી આ દુકાળનું દુઃખ ટળે અને વરસાદ પડે. અને પછી તો ઘરે ઘરથી લોકો એકઠા થયા છે. એક મોટો સમૂહ ભેગો થઈ અને જ્યારે ભગવાનનું ભક્તિ સાથે નામ લઈ રહ્યો છે, ત્યારે એક ઘર, એક વૃદ્ધ દાદા છે જેમાં, અને એક નાનકડું નિખાલસ બાળક, એ દાદાનો દીકરો. દાદાજીએ કહ્યું કે બેટા તું મને લઈ જજે, આ સૌ ભક્તિ કરે છે ને ત્યાં મારે પણ ભક્તિ કરવી છે. ત્યારે એ દીકરાએ એક બાળ સહજ સ્વભાવથી, એક નિખાલસતા અને વિસ્મય ભાવથી દાદાજીને એટલું પૂછ્યું કે દાદાજી આપણે જઈશું, પછી આપણે આ ભક્તિ કરીશું, ભજન કરીશું, તો શું થશે? ત્યારે દાદાજીએ કહ્યું કે આ 3 વર્ષનો દુકાળ છે, એ દુર્ભાગ્ય આપણું ટળશે અને બેટા વરસાદ પડશે, તો તું મને લઈ ચાલ. અને એ બાળક કહે છે કે 1 જ મિનિટ મને આપજો દાદાજી. એ બીજા ઓરડામાં ગયો, ત્યાંથી એ બાળક બહાર આવ્યો, પછી કે ચાલો દાદાજી આપણે જઈએ, હવે હું તૈયાર છું. અને દાદાજીને સમજાયું નહીં, એટલે જ્યારે દાદાજી પૂછે છે કે બેટા તું ક્યાં ગયો તો શું થયું, ત્યારે એ બાળક બહુ સુંદર જવાબ આપે છે કે દાદાજી હું તો છત્રી લેવા ગયો હતો. કારણ કે આપણે જ્યારે ભક્તિ કરીશું, આપણે એને હાકલ કરીશું, તો પછી વરસાદ તો આવશે ને. અને પછી આપણે પાછા ફરીશું, ત્યારે મને વરસાદમાં ભીંજાવું નથી, એટલે મારે છત્રી જોઈશે. અને 2-3 લાખ લોકો ત્યાં ભેગા થયા હશે, પણ માત્ર એ બાળકના હાથમાં છત્રી હતી. કારણ કે એને અખૂટ વિશ્વાસ છે કે આપણે જ્યારે હાકલ કરીએ તો એનો જવાબ મળે જ છે. એનો જવાબ મળે, પણ એ માટે એના રંગમાં રંગાવવું પડે છે. આપણી સ્નેહ અને આપણી લાગણીઓની ભીતોથી એના નામની હવેલી ચણવી પડે છે. હવેલી બંધાવી દઉં, હવેલી બંધાવી દઉં, શ્રીજી તારા નામની હવેલી બંધાવી દઉં, શ્રીજી તારા નામની દજાઓ ફરકાવી દઉં, હરી તારા ધામની હવેલી બંધાવી દઉં, શ્રી
શ્રીજી તારા ધામની. રેતીએ પ્રેમની લાવી, હું તો લાવી સ્નેહની ડોર. રેડીને લાગણીઓને જણાવી છે ભાવની વિદો. રેતીએ પ્રેમની લાવી, હું તો લાવી સ્નેહની ડોર. રેડીને લાગણીઓને ચણાવી છે ભાવની વિદો. દિવાલો રંગાવી દઉં, દિવાલો રંગાવી દઉં ગોકુળિયા ગામની. ધજાઓ ફરકાવી દઉં હરી તારા ધામની. હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની. ફળીએ બોલાવ્યા મેં દેવોને. સત્સંગને અપનાવીને છોડી છે મેં કુટેવોને. માનવ તણા ફળીએ બોલાવ્યા મેં દેવોને. સત્સંગને અપનાવીને છોડી છે મેં કુટેવોને. હૃદયમાં કંડારી દઉં, હૃદયમાં કંડારી દઉં વદન શ્રીનાથનું. ધજાઓ ફરકાવી દઉં હરી તારા ધામની. હવેલી બંધાવી દઉં શ્રીજી તારા ધામની. શ્રીજી તારા ધામની. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજશું
શ્વાસ ખૂટશે નાડીઓ તૂટશે, શ્વાસ ખૂટશે નાડીઓ તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને ઘર પણ આવશે ત્યારે ભજીશું પહેલા ઘરના કામ, પછી કરીશું તીરથધામ. ઘર પણ આવશે ત્યારે ભજીશું પહેલા ઘરના કામ, પછી કરીશું તીરથધામ. આતમ એક આત્મ એક દી ઉડી જાશે, તારું શરીર રહેશે પલંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ઉમટો જંપો એને પંડનાર પ્રાણનો, ઉમટો જંપો એને પંડનાર પ્રાણનો, અણધારો કર્યો મનોરથ દુરના પ્રયાણનો. અણદીઠે દેશ જવા લગન ને લાગે, બહુએ સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે, પંખીડાને આ પિંજરું. સોને મઢેલ બાજટીઓને, સોને મઢેલ ઝૂલો, સોને મઢેલ બાજટીઓને, સોને મઢેલ ઝૂલો, હીરે જડેલ વીજળો મોતીનો, મોંઘો અડમૂલો. પાગલ ના બનીએ ભેરું કોઈના રંગ રાગે, બહુએ સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે, પંખીડાને આ પિંજરું જૂનું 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 લાગે, બહુએ સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે, પંખીડાને આ પિંજરું, પંખીડાને આ પિંજરું.